આમળા એ આપણા આયુર્વેદિક ગ્રંથોના જણાવ્યા મુજબ શિયાળાની સૌથી શ્રેષ્ઠ ઔષધિ છે અને તે વિટામિન સીથી એકદમ ભરપૂર હોય છે, જેથી શિયાળામાં આમળાનું સેવન કરવું ખૂબ જરૂરી છે. જે ડાયાબિટીક પેશન્ટ છે ને તેમના માટે આજે હું સ્પેશિયલ એક રેસીપી લઈને આવી છું. તો એ માટે રેસીપી એન્ડ સુધી જોજો, એક પણ સ્ટેપ સ્કીપ ન કરતા, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરી દેજો. તો અહીં મેં 250 ગ્રામ જેટલા આમળા લીધા છે અને 100 ગ્રામ જેટલો ખજૂર લીધો છે. હવે આમળા તમે છે ને મોટા પ્રમાણમાં આવે છે ને મોટી સાઇઝના એવા લેજો, એ થોડા પાકેલા થોડા વધારે હોય છે. હવે અહીં મેં 150 ગ્રામ જેટલો ગોળ લીધો છે. તો ગોળનું પ્રમાણ તમે જેમ વધારે રાખશો ને તેમ આ ચટણીનો ટેસ્ટ વધારે સરસ આવશે. આ ચટણી તમે ક્યાંય સાંભળી પણ નહીં હોય, ક્યાંય જોઈ પણ નહીં હોય, અને વગર પ્રિઝર્વેટિવ વગર જ તમે આખું વરસ પણ તેને સ્ટોર કરી શકો છો. હવે ખજૂર, ગોળ અને આમળા આ ત્રણેય વસ્તુને આપણે પ્રેશર કુકરમાં નાખી દેવાની છે, અને આમળાને આપણે ઠળિયા સાથે જ બાફવાના છે. તો બધા જ આમળા પણ આપણે પ્રેશર કુકરમાં નાખીશું અને 1 કપ જેટલું પાણી નાખવાનું છે, વધારે પાણી નાખવાની જરૂર નથી. અને સ્લો ટુ મીડિયમ ગેસ પર આપણે એકદમ જ સ્લો કરી દો તો પણ ચાલે, 5 વિસલ આવવા દેવાની છે. એકદમ પરફેક્ટલી 5 વિસલ આવવા દેશો ને એટલે બધું જ આ સારી રીતે બફાઈ જશે. હવે આમળા, ગોળ અને ખજૂર બફાય છે ને ત્યાં સુધીમાં આપણે 100 ગ્રામ જેટલા લાલ મરચાં લેવાના છે. હવે શિયાળો છે એટલે લાલ મરચાં તો પુષ્કળ પ્રમાણમાં મળે છે. હવે માનો કે ના હોય તો તમે અહીં છે ને લાલ મરચું, જે આપણે કશ્મીરી મરચું કહેવાય, એનો પણ તમે યુઝ કરી શકો છો. પરંતુ જો લાલ મરચાં મળે ને તો ચટણી તમારી ખૂબ સરસ થાય છે. હવે મરચાંને મેં કટ કર્યા છે, ગીટિયાનો ભાગ દૂર કરીને. હવે તમે જુઓ એમાં બી અને નસો બંને દેખાય છે, તો બીને આપણે દૂર કરીશું તો ચટણી થોડી સ્પાઇસી પણ બનશે. તો અહીં હું જે નસનો ભાગ આવેલો છે તેને રાખું છું અને બીને દૂર કરી નાખું છું. તો આ પ્રમાણે જ બધાય મરચાં આપણે કરી લેવાના છે અને તેના સાથે ટુકડા પણ કરી લેવાના છે. હવે બધા જ મરચાંના ટુકડા મેં કરી લીધા છે અને તેના બીને પણ દૂર કરીને મિક્સર જારમાં એડ કર્યા છે, અને પાણી વગર જ આપણે તેને ગ્રાઇન્ડ કરીશું અને એકદમ જ તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને ત્યાં સુધીમાં આપણે સાઈડમાં વિસલ પણ આવી ગઈ છે આમળાની. તો તમે જોઈ શકો છો કે એકદમ જ સરસ બધું જ બફાઈ ગયું છે. અને આમળું જુઓ તમે કેટલું સરસ બફાયેલું છે. બસ 5 વિસલ તમે આવવા દેશો ને એટલે બધું જ સારી રીતે બફાઈ જશે. હવે તેને એક વાસણમાં આપણે અલગ કાઢી લેવાનું છે અને એકદમ જ તેને ઠંડુ કરી લેવાનું છે. ત્યાં સુધીમાં જે આપણે મરચાં પીસી રાખ્યા છે ને તેને એક નોનસ્ટિક પેનમાં લઈ લેવાના છે અને છે ને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને તેને અડધી મિનિટ માટે આવી રીતે શેકવાના છે. અને મરચાં છે ને શેકાય અને તેનો કાચો ટેસ્ટ દૂર થાય ત્યાં સુધીમાં જો આમળા આપણા એકદમ જ ઠંડા થઈ ગયા છે અને તેના બીને આપણે દૂર કરી લેવાના છે. તમે એમનેમ પણ સુધારીને પણ તમે વાપરી શકો છો, પરંતુ બફાઈ જશે ને એટલે એકદમ આસાનીથી તેના બીને તમે દૂર કરી શકશો. હવે બધા જ બીને મેં દૂર કરીને તેને પણ મિક્સર જારમાં એડ કર્યું છે અને પાણી વગર જ તેને આપણે ગ્રાઇન્ડ કર્યું છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થશે. અને ગોળ, ખજૂર અને સાથે આમળા ખૂબ જ એવો મસ્તીનો ટેસ્ટ આવે છે. હવે જે મરચાં આપણા સાઈડમાં કૂક થઈ રહ્યા છે તેમાં પેસ્ટને આપણે એડ કરી દેવાની છે. જુઓ તમે જોતા જેટલી મસ્ત આમ એકદમ સ્મૂથ થઈ જશે અને જ્યારે ચટણી ખાશો ને ત્યારે ખૂબ મજા આવશે. તો એકદમ સ્લો ગેસ પર ચટણીને કૂક કરવાની છે અને ફક્ત 15 થી 20 જ મિનિટમાં આ ચટણી રેડી થઈ જાય છે અને એકદમ ઇઝીલી પ્રોસેસથી બની જાય છે. તો હવે ખજૂરમાં આયર્ન રહેલો હોય છે, ગોળમાં કેલ્શિયમ અને આમળા વિટામિન સીથી ભરપૂર છે. તો બધાના જ માટે આ ચટણી ખૂબ જ હેલ્ધી છે અને સ્પેશિયલી ડાયાબિટીસના પેશન્ટ માટે તો છે ને આ જ બધું ખાવાનું ખૂબ મહત્ત્વ છે. અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે મીઠું કરવાનું છે. 1 ચમચી જેટલું લાલ કશ્મીરી મરચું પાવડર નાખીશું, 1 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, અને ચટણીને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અડધી ચમચી જેટલો સંચળ પાવડર નાખ્યો છે. તો બસ આ થોડા જ મસાલાથી આ ચટણીનો ટેસ્ટ એકદમ ઉભરીને આવશે અને એકદમ ઇઝીલી પ્રોસેસથી આ ચટણી બની જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને જો આ ચટણી ગમી હોય ને તો એકવાર જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એવી હું રિક્વેસ્ટ કરું છું. અને રેસીપીમાં એક જરૂરથી લાઇક અને કોમેન્ટ આપજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વધુને વધુ શેર કરજો. તો બસ 5 જ મિનિટમાં આપણી ચટણી રેડી થઈ ગઈ છે અને આવી જ ઘટ કરવાની છે, વધારે તેને ઓવરકુક કરવાની જરૂર નથી. અને તમે કલર જુઓ, દેશી ગોળ વાપર્યો છે ને એટલે એકદમ સરસ આમ રેડિશ બ્રાઉન કલર આવશે. અને તમે જુઓ આવી તેની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. તો હવે ચટણી આપણી બની ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, આ શિયાળામાં તમે આમળાની આ જરૂરથી ચટણીને ટ્રાય કરો અને એકદમ હેલ્ધી એવી આ ચટણી તમારા ઘરમાં જરૂરથી બનાવો. અને આમ પણ જુઓ ને તો આમળા છે ને સ્વાદમાં થોડા તુરા હોય છે, એટલે કોઈને છે ને ખાવા નથી ગમતા. પરંતુ જો આ રીતે થોડી ચટપટીને એવી ચટણી આપણે આમળાની બનાવી લઈએ ને તો ઘરના બધા સભ્યો હોંશે હોંશે ખાશે અને આખા વર્ષ માટે તમે પ્રિઝર્વેટિવ વગર પણ તેને સ્ટોર કરી શકો છો. અને શિયાળામાં જ આમળા મળે છે તો ભરપૂર તેનો ઉપયોગ કરો અને તેને લાભ ઉઠાવો. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી ગમી હોય તો રેસીપીમાં જરૂરથી એક લાઇક અને કોમેન્ટ આપી તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.